नमो वित्रागाय, नमो वित्रागाय, नमो अरिहंतानम, नमो अरिहंतानम, नमो सिद्धानम, नमो सिद्धानम, नमो आचार्य, नमो आचार्यानम, नमो वज्जायानम, नमो वज्जायानम, नमो लोए सव्व साहुणम, नमो लोए सव्व साहुणम, ऐसो पंचन मुक्कारो, ऐसो पंचन मुक्कारो, सव्व पावप्पणासनो, सव्व पावप्पणासनो, मंगलानं च सव्वेसिं, मंगलानं च सव्वेसिं, पद्मं हवै मंगलम्, पद्मं हवै मंगलम्, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय जय सच्चिदानंद, खूब आभार दिगन भाई। सत्संग की शुरुआत अपने पद थी करिए छे, भरत भाई गौड़ाव से, विभूति बेन झील से, स्क्रीन पर मुकू छू। जय सच्चिदानंद, जय सच्चिदानंद, मार खाए तो छुटाय निकली जाय सर्व भय, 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 जिने ओछा पाप कीधा शक्ति वालो जीव बने, जिने ओछा पाप कीधा शक्ति वालो जीव बने, जिने जाजा पाप कीधा अशक्तियो जीव बने, जिने जाजा पाप कीधा अशक्तियो जीव बने, पहलो मारे बीजाने ते अपना हिसाब ले, पहलो मारे बीजाने ते अपना हिसाब ले, मार खाए तो छुटाय निकली जाय सर्व भय, मार खाए तो छुटाय निकली जाय सर्व भय, कोई ने मारी लूट्यो आवरण आवी जाय, कोई ने ये मारी लुट्यो आवरण आवी जाए, कशायो ने जमाड़िया थी अंधी भूल जाड़ी थाय, कशायो ने जमाड़िया थी अंधी भूल जाड़ी थाय, न्याय स्वरूप जगत छे मैली केड़ उभय, न्याय स्वरूप जगत छे मैली केड़ उभय, मार खाए तो छुटाय निकली जाय सर्व भय, मार खाए तो छुटाय निकली जाय सर्व भय, एक फेरो मार खादो सामो काई दिदो नहीं, एक फेरो मार खादो सामो काई दिदो नहीं, आमज जमा करता खाता क्लोज थाशे मही, जमा करता खाता क्लोज थासे मही, तारण काढ़ी जो कसायो छे कष्टमय, तारण काढ़ी जो कसायो छे कष्टमय, मार खाए तो छुटाय निकली जाय सर्व भय, मार खाए तो छुटाय निकली जाय सर्व भय, गुना मात फलोत्पादी बे माथी चार पग, गुना मात्र फलोत्पादी बे माथी चार पग, हिंसक भाव क्लेशोत्पादी जगत मोहे चतुर्गत,
हिंसक भाव क्लेशोत्पादी जगत मोहे चतुर अहिंसक छे नीडर शीलवंता निर्भय अहिंसक छे नीडर शीलवंता निर्भय मार काय तो छुटाय निकड़ी जाय सर्व भय मार खाय तो छुटाय निकड़ी जाय सर्व भय चेतिने चाल जो गुना मात्र बंद करो चेतिने चाल जो गुना मात्र बंद करो परिणाम लक्षी नजर राखी संयोग उकेलो परिणाम लक्षी नजर राखी संयोग उकेलो जगत छे रिसर्च माटे दादा ज्ञान विद्यालय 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 मार खाय तो छुटाय निकड़ी जाय सर्व भय मार खाय तो छुटाय निकड़ी जाय सर्व भय दादा भगवान ना असीम जय जयकार हो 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 मार खाय तो छुटाय निकड़ी जाय सर्व भय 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 जय सच्चिदानंद जय सच्चिदानंद भरत भाई बहुत सरस ज्ञान मळ्युं अने दादाए आपणे जे मुक्त कर्या छे ने तो हवे शुं रहे छे तो के जे आगळ थयेली भूल तेमां मोटा भागनो मार तो बधो ब्लंडर गयो एटले बधो गयो हवे भूल रूपे एटलो मार छे रहेलो ते खानारा आपणे नथी अने एक वखत समझाई जाय छेल्ली पंक्ति पहेली ने छेल्ली तो एनी वच्चे तो बधुं गजबनुं छे પણ આ જગત મન વચન કાયાનું જગત જે આપણને ચોંટેલું છે તે કીધું કે રિસર્ચ કરવા માટે છે દાદાના જ્ઞાનના વિદ્યાલયમાં કેટલું સરસ એટલે હવે આપણે ખાલી જોવાનું રહ્યું અને એ જોવામાં કંઈ પણ આપણને અડચણ તકલીફ મુશ્કેલી ના સમજાતું હોય તે આપણે અહીંયા એનો સ્વાધ્યાય કરીએ આગળની લાઈન છે ને પરિણામ લક્ષી નજર રાખી સંયોગ ઉકેલો રાઈટ સેકન્ડ લાસ્ટ લાઈન એટલી ઇફેક્ટિવ છે કરેક્ટ પરિણામ સેકન્ડ લાસ્ટ લાઈન પરિણામ લક્ષી નજર રાખી સંયોગ ઉકેલો રાઈટ કોઈ પણ સંયોગ આવે ગમતો કે અણગમતો તો એનો અગર પરિણામ દેખાતું હોય તો શાંતિથી ઉકેલાઈ જાય સંયોગ એની વાત બહુ સાચી છે જેમ દાદાએ કીધું છે કે આ જ્ઞાન છે ને આપણી પારિણામિક દ્રષ્ટિ ખુલ્લી કરે છે કે જેના આધારે આપણને પરિણામની સમજણ પડે એટલે પછી હવે આ ધંધા બંધ કરવાના બહુ સરસ ખૂબ ખૂબ આભાર ભરતભાઈ જય સચિદાનંદ આભાર માની શકાય એમ જ નથી ભરતભાઈ આપણે શું કરીએ જય સચિદાનંદ નીનાબેન કોઠારી ડોક્ટર નીનાબેન પુના છે જય સચિદાનંદ જય સચિદાનંદ ભરતભાઈ આપકો કોટી કોટી વંદન જય સચિદાનંદ મુજે નીતિ ધ્યાસન કે બારે મેં પૂછના હૈ હમ લોગોને દાદાજી કે દર્શન નહીં કિયે
तो एक तो हम मैं इमेजिनरी दादाजी को मेरे सामने सोफे पे बिठा देती हूँ तो वो निधि ध्यासन है, या मुझे दादा का मुखारविंद या दादा के वाक्य और निधि ध्यासन की क्या इम्पोर्टेंस है। और जैसे अभी हम लोग पढ़ते थे तो हम हमारे प्रोफेसर का निधि ध्यासन करें तो हम उनकी बात सीख जाते हैं, इज इट लाइक दिस? नहीं, वो कैसी बात है जी कि निधि ध्यासन निज अधि आसन, निज अधि आसन, निज में स्व जी, स्व के नजदीक में बैठना, नीच अधि आसन। तो कैसा है कि दादा भगवान ने इतना सब सब जो इतना शॉर्टकट कर दिया है, हमारी सारी मेहनत निकाल दी है। तो क्या बोलते हैं कि जिनका निधि ध्यासन करते हैं वैसे हम हो जाते हैं जी, बराबर है? तो अभी दादा ने क्या बताया कि हम आपको जो ज्ञान देते हैं वो हमारा ज्ञान तो है ही नहीं। दादा ने कभी ऐसा नहीं बोला कि मेरा ज्ञान है, कि मैंने ज्ञान दिया है या आपने मुझसे ज्ञान लिया है, वो सब में से तो बाहर ला दिया। मगर दादा ने क्या बताया कि ये वितरागो का विज्ञान है, ये वितरागो का बनाया हुआ दूधपाक, वितरागो की बनाई हुई खीर है जी, और हमारे निमित्त से आपको मिल रही है। अच्छा, तो निमित्त उपकारी है, निमित्त का उपकार मानना, मगर लक्ष्य में ये भी रखना कि ये वितरागो का विज्ञान है। अभी ये विज्ञान की पूर्णाहुति करनी है तो क्रमिक मार्ग में तो कितनी मेहनत करनी पड़ती है। तो दादा भगवान ने सिंपल कर दिया, तो मैंने हाथ तक पकड़े नहीं। तो दादा भगवान ने कैसा सिंपल कर दिया, तो दादा ने सिंपल क्या कर दिया कि आपको मेहनत नहीं करनी पड़े, ऐसा कर दिया। तो जिनकी ऐसे स्पष्ट अनुभव की दशा वाले पुरुष और उनका निधि ध्यासन फिट हो गया, तो फिट करना भी नहीं पड़ता है। उनके पास से जो प्राप्ति हुई और जो आनंद हुआ, जो चिंता बंद हो गई, सारे सारा जगत निर्दोष दिखाई देने लगा, उसके परिणाम स्वरूप उनका निधि ध्यासन फिट ही हो जाता है। ओके, और ऐसे वो पूर्ण पुरुष थे, परमात्मा दशा थी। तो दादा ने क्या बताया कि भाई निधि ध्यासन करते रहो। फिर बहुत बुद्धि वाले भी लोग होते हैं, बुद्धि ज्यादा चलती है, तो दादा का तो बहुत सिंपल है, ऐसा सिंपल बता दिया तो सब महात्माओं को चलता रहता है जी। और बीच बीच में ऐसे बुद्धि वाले भी आ जाते हैं, तो बुद्धि वाले जो बीच बीच में जो बुद्धि वाले आ जाते हैं जी, तो फिर वो निधि ध्यासन के बारे में बहुत सारे प्रश्न करेंगे। अच्छा, तो फिर दादा ने आगे सब का सब बता दिया। अच्छा, तो दादा ने सब आगे का बता दिया कि आप निधि ध्यासन करो, दादा का मुखारविंद देखो, या तो ये जो सिद्ध स्तुति बोलते हैं हम, दादा ज्ञान स्थिति में जो वाक्य बोलते थे उनका भी भीतर चल रहा है, चिंतन चल रहा है, वो भी निधि ध्यासन है। दादा का कोई सेंटेंस है उनका चल रहा है, वो भी निधि ध्यासन है। तो दादा ने सब तरह से अपना बोल निकाल दिया है। बाकी दादाजी ने बातें जो केवल ज्ञान की एकदम सूक्ष्म बातें है वो भी इतनी सिंपल भाषा में समझा दी है कि लोगों को मानने में नहीं आए। बराबर, एक कविता कभी पद में नहीं गया, परिणाम लक्षित नजर। तो ये सभी महात्माओं को अभी वो खुला हो गया। हाँ हाँ,
तभी महात्माओं का भी परिणाम दिखाई देता है। बराबर। तो मैंने आपको पहले भगवान राम का एग्जाम्पल दिया था, आपको याद है, आपको याद है। मैंने क्या बताया कि भगवान राम है, ये परिणाम लक्षित दृष्टि क्या है वो समझने के लिए। जी। कि मानो भगवान राम है ऐसा मान लो, और हम भी भगवान के राम के साथ बैठे हैं, और संजोग ऐसा हुआ कि दोनों को भूख लगी है, कड़ी भूख लगी है, और इतने में कोई भक्त गरम गरम जलेबी की प्लेट ले, दो प्लेट लेके आ गया, जलेबी की प्लेट लेके, एक भगवान राम को दिया और एक आपको दिया जी, तो भूख लगे दोनों खाएंगे कि नहीं खाएंगे? दोनों खाएंगे। सिर्फ बाहर की क्रिया तो दोनों की सेम रहेगी, दोनों खाएंगे। मगर हम खाएंगे तो कैसे खाएंगे? अरे तो एकदम गरम गरम जलेबी है, बहुत टेस्टी है, कड़क है, तो हमारी पांच खाने की कैपेसिटी है, तो सात भी खा लेंगे, पूरी प्लेट भी खा जाएंगे। और भगवान राम की दृष्टि कैसी होती है? परिणाम लक्षी। तो वो क्या करेंगे, भूख लगी है तो खाएंगे जरूर, प्रेम से खाएंगे जी। मगर उनको आज जलेबी दी है तो चार खाएंगे, पांच खाएंगे, सब नहीं खाएंगे। अच्छा। अपना उन्हों देख तो रखेंगे, पर हमें तो हमारी पसंद की चीज है, हम ज्यादा खा लेंगे, ज्यादा खा लेंगे। फिर आगे क्या सोचेंगे कि भगवान राम ने तीन जलेबी छोड़ दी है, ये तो भगवान राम जी का प्रसाद है, तो प्रसाद करके वो तीन भी दबा देंगे। मगर भगवान राम की, भगवान राम वो भगवान, तो भगवान की परिणाम लक्षी दृष्टि होती है जी। तो भगवान राम को क्या दिखाई देगा, जब जलेबी खाएंगे तो सारी अवस्था परिणाम इस एंड तक के सारे परिणाम, एंड तक की सारी अवस्थाएं उनको दिखाई देती है जी। तो अभी प्लेट में है, इतनी कड़क है, इस जलेबी है, अच्छी सुगंध आ रही है, वो अवस्था भी दिखाई देगी जी। लेके मुंह में रखेंगे, वो अवस्था भी दिखाई देगी जी। मुंह में रखने के बाद, चबाने के बाद, अंदर पेट में उतारते, वो अवस्था भी दिखाई देगी जी। और दूसरे दिन में, दूसरे दिन टॉयलेट में वो बाहर आती है स्टूल के फॉर्म में, जलेबी बाहर आएगी, वो अवस्था भी दिखाई देगी जी। जी। तो सारी अवस्थाएं दिखाई देती है, तो फिर उनको मोह उत्पन्न नहीं होगा जी। तो परिणाम लक्षी नजर जो है ना हमारे महात्माओं की, जो खुली हुई है, तो ये ऐसा है कि ये दृष्टि खुली रही, या ये दृष्टि हमें रही, तो हमें इस जगत में, संसार में कोई जगह पे मोह खड़ा नहीं होगा जी। जी। और भगवान राम जैसी, दादा भगवान जैसी, भगवान महावीर जैसी हमारी दशा खुलने की शुरुआत हो जाती है। तो ये निर्निध्यासन ऐसे पुरुष, ऐसे परमात्मा दशा वाले पुरुष, उनका जब निर्ध्यासन करते हैं तो हम ऐसे हो जाते हैं। अच्छा अच्छा। परिणाम लक्षी हो जाते हैं। क्या बोलते हैं, आगे क्या बताया जी, कि आपको किसी और का छाया भी नहीं होना, आपके पर गिरना चाहिए। अच्छा। किसी और, किसी और के प्रभाव में, इन्फ्लुएंस में आएंगे तो उनकी सारी इफेक्ट हो जाएगी आपको। और बाहर आप किसी के भी इन्फ्लुएंस में आए, किसी के भी प्रभाव में आए, तो वहां कहा दादा भगवान, कहा वो प्योरिटी जी। जी। और बाहर इन्फ्लुएंस में आएंगे तो कैसे आएंगे? दादा भगवान तो व्यवहार की प्योरिटी के साथ थे, तो उनकी इन्फ्लुएंस में आएंगे तो हमारे व्यवहार की भी प्योरिटी हो जाएगी। बराबर। और ज्ञान मिलने के बाद व्यवहार की प्योरिटी ही बाकी बचती है। ओके। पांच आज्ञा जो है वो हम जो भी व्यवहार लेके आए हैं उनको वो शुद्ध हो जाए, इसके लिए है जी। और जितना जितना व्यवहार का पाठ शुद्ध हो गया, इतने आवरण कम होते जाएंगे और भीतर के भगवान वो प्रकट दशा खुली होती जाएगी जी। जी।
तो प्रभाव में नहीं आते। तो दादा भगवान क्या बोलते हैं कि हमारा ऊपर कोई नो परछायो पड़े नहीं, तमारे महात्मा पण एवा तैयार थई जवानु छे के कोई नो परछायो पड़े नहीं। जी परछायो ना पड़े એટલે કેવી રીતે કે આપણને આ દાદા ભગવાન મળ્યા, સિદ્ધાંત મળ્યો જી, એટલે સિદ્ધાંતથી ચાલીએ તો કોઈનો પડછાયો આપણી ઉપર પડે નહીં જી, અને અંદરથી બધા માટે વિનય પણ રહે। અત્યારે તો આપણે પડછાયામાં આવીએ ને એટલે કેવા આવીએ કે બહારથી વિનય બતાવવાનો પ્રયત્ન કરીએ, અચ્છા બહારથી આપણે આપણી જાતે નિષ્પક્ષપાતી બતાવવાનો પ્રયત્ન કરીએ, એટલે આ ખબર પડે કે આ કેટલા બધા આપણે પડછાયામાં છીએ, પછી આપણી અંદર કેટલી બધી વીકનેસ છે। આપણી અંદર કેટલી બધી વીકનેસ છે એ બધું આપણે ખબર પડે, ખબર પડે એટલે પડછાયો કોઈનો પડવો ના જોઈએ। જેને સિદ્ધાંત ના આધારે ચાલવું હોય એ બધાની સાથે રે, અને આ બહારથી નિષ્પક્ષ બતાવવા ના જાય। અચ્છા આ અંદરની અંદરની એ દશા છે, નિષ્પક્ષ પણ ખુલ્લું થાય છે, અંદરની દશા છે કે બહારની ક્રિયા છે, તો કે અંદરની દશા છે એટલે અંદરથી પોતે નિષ્પક્ષ હોય અને બહાર વ્યવહારમાં જે જ્યાં જે યોગ્ય હોય તે હોય। પણ આપણે ઘણી વાર શું થાય કે આપણે શુદ્ધાત્મા ના રહીએ, નીનાબેન થઈ જઈએ, એટલે નીનાબેન થઈ જાવ એટલે શું થાય કે પછી તમે નીનાબેન ને નિષ્પક્ષ બતાવવાનો પ્રયત્ન કરો, પ્રયત્ન કરીએ હા હા, નીનાબેન ને નિષ્પક્ષ બનાવવાનો પ્રયત્ન કરો એટલે શું થાય, પોતાની શુદ્ધાત્માની ગાદી છોડી દીધી, નીનાબેન ને નિષ્પક્ષ બતાવવાનો બહાર બતાવવાનો પ્રયત્ન કેવી રીતે કરે, તો કે અંદર વીકનેસ ઉભી થાય છે માટે। બરાબર, એટલે એમાં આપણું અહિત થાય અને બીજાનું અહિત થાય। અચ્છા એટલે આ દાદા નિધિધ્યાસન જે દાદા એ કહ્યું કે અમૌ નિધ્યાસન કરજો, આવા પ્યોર પુરુષ હતા એટલે એમના સિવાય કોઈના પડછાયામાં ના આવીએ તો જેટલા જેટલા આપણે દાદા સમજાય ને, તો કે નિધિધ્યાસન થી એટલા એટલા દાદા આપણા આપણા મહિલા દાદા ખુલ્લા થતા જાય, સમજાય, અંદરના દાદા એટલા ખુલ્લા થતા જાય એટલે નિધિધ્યાસન આ રીતે। હવે તમે કહો કે મારે નિધિધ્યાસન કોનું કરવું, તો તમને એ તો દાદા ભગવાને એક બતાવ્યું વાત હતી શ્રીમદ રાજચંદ્ર, હવે શ્રીમદ રાજચંદ્ર 100 વર્ષ પહેલા થઈ ગયા અને આજે એમનું નિધિધ્યાસન કરે તો શું ફાયદો થાય, નહીં હોયગા કુછ ભી નહીં। એટલે અત્યારે દાદા દાદા ભગવાન કે અમે પ્રત્યક્ષ છીએ એટલે અમારું કરો, પણ એ દાદા ભગવાને બીજી બાજુ એવી પણ વાત કરેલી કે અમારા ફોટા અમે છીએ ત્યાં સુધી કામમાં લાગશે, અને અમે અમને જોયા નહીં હોય તો 2% કામ લાગશે, અમારી વાણી છે 2% કામ લાગશે, 2% કોના, કેવળ જ્ઞાનની દશાના 2%, તો કેટલી મોટી કમાણી થઈ। અચ્છા તો ભી 98 તો બાકી, વ્યવહારમાં લઈ જઈએ કે અત્યારે છે એને તમે કરો તો 100% અને દાદાને કરો તો 2%, તો શું થાય, એટલે સમજણની એવી ઊંધી આંટીઓ ઊભી થઈ જાય છે, અને પછી એનો આપણે અનુભવે કરીએ છીએ, મારે ખાઈએ છીએ જી, માર ખાઈને પ્રભાવમાંથી બહાર આવી જઈએ। જાગૃત પુરુષો કેવા હોય, માર ખાય, માર ખાઈને સમી જાય, માર ખાધા પછી ફરી બીજી વાર માર ના ખાય, ના ખાય
चलो बीजो प्रश्न करो बस। हाँ बस अभी जैसे हम तो मैं सामने सोफे पे दादा भगवान को इमेजिनरी बिठा देती हूँ, वो मेरा निधिध्यासन चलता है। अच्छा तो वो तो मुझे आपका पता है क्योंकि आपको पहले से शुरू से नाइजीरिया में सबको दादा भगवान का निधिध्यासन पीटी हुआ था। जी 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 एकदम। और बाद में भी ज्ञान लेने के बाद भी आप लोगों ने सबका प्रस्ताव किए थे, तभी वो बताया गया था कि दादा भगवान का रहता है तो वही रखो, उनको हटाने की जरूरत नहीं। जी जी क्योंकि सहजा सहज आपको दादा को देखा नहीं है फिर भी दादा को दादा का निर्देशन फिट हो गया। जी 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 तो उनको हिलाने की जरूरत ही नहीं है। जी चलो जय सच्चिदान जय सच्चिदान जय सच्चिदान। हेलो जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद। दीपक आनंद जी हाँ गीताबेन बोलो। हाँ बोलो। हाँ नहीं ने पानु नंबर लिखा हुआ ने दीपक आनंद जी ने। हाँ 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 बराबर। बोलो बोलो। हाँ दीपक आनंद जी पानु नंबर 29 6573 मुंबई अने बुक नंबर 34। ओके जय सच्चिदानंद भरत आनंद जी जय सच्चिदानंद। हाँ બોલો ગીતા જ્ઞાની પુરુષ ના 1008 ગુણ કયા છે? તો એમાં નીચે એવું લખ્યું છે દાદા ભગવાન નું કે અસંયતી અને તેનીમય જ્ઞાન થવું, સાંસારિક હજારો તલવારો લટકે તેનીમય વિતરાક રહેવું, વિતરાકો એ આ સંસારને ભય સ્થાન કહ્યું પણ ત્યાં વિતરાકતા રહે ત્યારે અજાય બીજ કહેવાય ને આ તો, પણ આવું સાચી બને છે? કારણ કે જયારે ત્યાગી લિંગમાં કેફ વધી જાય છે ત્યારે તે ઉતારવા માટે ગૃહસ્થી લિંગ પ્રગટ થાય છે। આમાં અસંયતી પૂજા એમાં આ દાદા ભગવાન નો આ જ્ઞાની પુરુષ નો ગુણ છે શું છે? અસંયતી અસંયતી પૂજા એટલે શાસ્ત્રોમાં એવું લખેલું છે કે ભગવાન મહાવીર પછી 2500 વર્ષે અસંયતી પૂજા ખુલ્લી થશે। અસંયતી એટલે શું કહેવા માંગે છે? જનરલી મોક્ષ માર્ગમાં વિતરાગ માર્ગમાં આ સાધુ વેશ હોય એને લોકો વંદન કરે, એનો વિનય કરે, એનો વિનય કરે, પણ ગ્રહસ્થી હોય એનો વિનય ક્યારેય કરે સંયતી હોય એની પૂજા। પણ એટલે એમનો સંયમ કેવો હોય કે બારે દેખાય ને અંદર એ હોય તો એ કરે છે। હવે આ કારણમાં વિવચન કારણ એકાંત જતો રહ્યો પાછી ત્યાગ હોય પણ સંયમ ના હોય, સંયમ ના હોય કારણ કે એ કસાય એવો ક્રોધમાન માયલો થયા જ કરતા હોય એટલે સંયતી બહારથી લાગે સંયતી કપડા ત્યાંથી તો ખરેખર એ સંયતી હોય નહી। એટલે એમાં આશ્ચર્ય સ્વરૂપે આ દાદાનું પ્રાગટ્ય થયું એટલે કે અસંયતી પૂજા થઈ। એટલે લગભગ ઘણા વખત પહેલા એટલે 15મા તીર્થંકર હતા એમને એમના વખત ના શાસ્ત્રોમાં લખેલું છે કે અસંયતી પૂજા થશે। પછી કવિરાજ દેવ પદમાં પણ આવી જાય છે અસંયતી પૂજા સુષુમણા શ્વાસ, અસંયતી પૂજા એટલે બધું જ હોય એટલે દાદા ભગવાન નું જે પ્રાગટ્ય થયું
દાદા ભગવાન ગૃહસ્થી વેશે હતા, કોન્ટ્રાક્ટર હતા, બિઝનેસ હતો, હીરા પર હતા, ગૃહસ્થ જીવન હતું, અને છતાંય આ કેવળ જ્ઞાન ખુલ્લું થયું અને કાંડે લઈને 4 ડિગ્રી ઓછું પચ્યું એ તો પણ છે, પણ 356 ડિગ્રી ખુલ્લું થયું ને. હાજી, તો કે આ ક્યાં ખુલ્લું થયું? તે ગૃહસ્થી વેશમાં. એટલે એને કહ્યું કે અસંયતી પૂજા. બાકી સંયમી ની જ પૂજા હોય. આ કાળમાં અંદર નો સંયમ રહ્યો ને એટલે બહારથી જે સંયમ દેખાય એને તો ત્યાગ કહેવાય. એટલે કે કસાયો, ક્રોધમાન, માયા લો, એનો સંયમ નથી. દાદા ભગવાન ને એનો સંયમ થઈ ગયો હતો. એ ક્રોધમાન માયા લોભ જતા રહ્યા, અહંકાર જતો રહ્યો, ક્રોધમાન માયા લોભ જતા રહ્યા, એટલે અસંયતી પૂજા કહેવાય. એટલે આ અસંયતી સમજાય. ચારે બાજુ તલવાર લટકતી હોય, પરંતુ કે આ ગ્રહસ્થી વેશે છે અને છતાંય ચારે બાજુ લટકતી તલવારમાં પોતે નિરંતર પોતાના સ્વરૂપમાં રહ્યા છે, પોતાના સ્વરૂપમાં રહ્યા છે, પોતાનું સ્થાન છોડ્યું નથી. આ જબરજસ્ત સંયમ પણ કેવી રીતના બહારથી કેવી રીતે? કે અસંયમ દેખાય ને, ગ્રહસ્થી વેશ અને અંદરનો સંયમ. આ બે નો જો ક્યારે ભાજે નહી, દાદા ભગવાન ને ભાજી ગયો, ને એ ભાજી ગયો તો આપણને ફાયદો થઈ ગયો. આપણને ફાયદો થઈ ગયો. એક્ઝેક્ટ. હવે એક એવું હતું કે દાદા ભગવાન ની જે વાણી આપણે સાંભળીએ ને, વાણી તો એ વાણીનો બહુ મોહ થઈ જાય. મોહ થઈ જાય એટલે કેમ થાય, બહુ સાંભળ્યા પછી થોડી વાર એમ મૂકી દે પછી એમ થાય કે હવે દાદા ભગવાન પાછું શું કહેતા હશે. હવે એવું એ મોહ વધારે ને વધારે વધતો જાય છે. તો વાંધો નહીં, આપણે સમય હોય તો. આમાં શું છે કે બધાની પ્રકૃતિ અલગ અલગ હોય. હા, બરાબર. એટલે તમને એ વાંચન નું ગમતું હોય તો તમારે વાંચવું, અને આ વાણીનો મોહ થઈ જવું નહીં રાખવો. આ વાણી ઉપર તો મોહ કરવા જેવો છે. નહીં, આ સાંભળવાની જે વાણી આવે છે ને, આપણે કેસેટ સાંભળીએ ને દાદા ભગવાન, એ વાણીનો બહુ મોહ રે, બહુ રે, બહુ રે. એવું છે, એવું છે. તમને સીધી જ વાત કરું કે એ ભલે ઓડિયો કેસેટ ની હોય કે વિડીયો કેસેટ ની હોય કે ક્વોલિટી પણ ના હોય કે બીજું બધું ના હોય, પણ છતાંય એ કેવી વાણી હતી? બીજી કેટલી બધી ક્વોલિટી હતી કે વાણીના માલિક નતા. હું બોલું છું એ દશા હતી નહી. બરોબર છે. એટલે કે પોતે બોલનારા જ નતા, પોતે પોતાને આ સ્વપદમાં જ સ્થિર હતા, બોલનારા હતા નહીં. તો કે આવી ગજબની દશા, એવી વાણી, આવી દશામાં વાણી નીકળે. હવે આવી દશામાં વાણી નીકળે ને ત્યારે વ્યવહારની વાત ક્યારેય હોય નહીં. ના, બરોબર છે. પણ આ જે કુદરતી અમને અક્રમની રીતે યોગ બાજ્યો, તો કે વાણી વ્યવહારની વાતો પણ નીકળી, પણ વ્યવહારની વાતમાં સિદ્ધાંત સમાયેલો હોય. વ્યવહારની વાતમાં સિદ્ધાંત સમાયેલો હોય એટલે આ વસ્તુ બહુ મોટી કહેવાય. એટલે બે ત્રણ રીતે, તો કે વાણીના માલિક નથી. પાછા દાદા કહે છે કે કોઈ અમને પ્રશ્ન પૂછે એટલે અમારા કેવળ જ્ઞાનના પ્રકાશમાં એ ઝરકે, જોઈ અને આ વાણી નીકળે. એટલે તીર્થંકર ભગવાન ની હોય એ લેવલ ની વાણી નીકળી. એટલે ઘણા બધા મહાત્મા એવા છે કે દાદા ભગવાન ની જે ઓડિયો ને વિડીયો કેસેટો છે ને, એ ક્લિપો બધી, એ બબ્બે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ વાર સાંભળે છે. અને એના માટે તમને રાગ થાય તો એ વાંધો નહીં. આ તો બહુ, આ તો પ્રશસ્ત રાગમાં જાય. અચ્છા અચ્છા.
પ્રશસ્ત રાગ એટલે શું કે સંસાર નો પછી આપણને સંસાર ને અડવાના દાદા ભગવાન એક્ઝેક્ટ સ્વરૂપે સમજાશે એટલે એ વખતે પ્રશસ્ત રાગ પણ ઉડી જશે અને એ પ્રશસ્ત રાગ ઉડી જશે એ વખતે આપણે પોતે જ દાદા થઈ જઈશું એટલે આ તો એક સ્ટેપિંગ જ છે સો વર્ષ પછી કોઈને દાદાની વાણી સાંભળવાનું મન થાય ને તો એ બહુ મોટું કહેવાશે આ તો જે હમણાં છે ને ગજબ છે સરસ છે કારણ કે સ્યાદવાદ છે દેશના સ્વરૂપે ની વાણી છે સમાધાન થાય તમે કેટલાય પગે ત્યાં ઉપર પણ ચડી જાઓ પણ છતાંય દાદા એ દાદા દાદા અગર કોઈ કોઈ કમ્પેર થાય એવું નથી અનમ્યુટ કરજો શાંતિ કાકા હા કર્યું અનમ્યુટ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ ભરતાનંદજી સચ્ચિદાનંદ સંયમિત દેહ નંબર બોલજો નંબર 2598 3 નંબર ની બુક સંયમિત મન સંયમિત દેહ ને સંયમિત વાણી એ ત્રણ પોતાની ગુફામાંથી બહાર નીકળવા ન દે આપણે આપણી ગુફામાં જ પેસી જવું ચા પાણી પીવા બહાર આવવું ને પાછું ગુફામાં અંદર પેસી જવું બરાબર આ તો સમજાય એવું છે ને પણ સંયમિત મન એટલે શું કે આમ ક્રમિક રીતે વાત જુદી આપણે આપણી રીતે લેવાનું સંયમિત મન એટલે શું કે મનમાં જેટલા વિચારો ફૂટે એ બધા વિચારને આપણે જોયા કરીએ વિચાર કરનારા ના થઈએ પણ વિચાર ને મન ને જોનારા રહીએ એટલે સંયમ માં આવી ગયું કેવાય બરાબર અને સંયમિત દેહ આ શું છે કે અને ક્રમિક માર્ગ ની રીતે આ દશા ખુલ્લી થાય એટલે પછી પરિણામ સ્વરૂપ કેવું આવે કે મનમાં એ કોઈ જાતનું કોઈને દુઃખ થાય કે નેગેટિવિટી વાળો ભાગ એવા વિચારો ફૂટે જ નહીં બરાબર એટલે ક્રમિક માર્ગમાં એ રીતે પછી સંયમિત મન કહ્યું એટલે કે સંયમિત દેહ એટલે કે દેહની એક એક ક્રિયા એવી હોય સંયમ વાળી કે એના દેહની ક્રિયાથી આ જગતના કોઈ જીવને દુઃખ ના પહોંચે બરાબર
અને સંયમિત વાણી એટલે વાણી પણ એવી પરિણામ સ્વરૂપે આવી જાય. હા, પરિણામ સ્વરૂપે અત્યારે આપણે વાણી નીકળી જાય ખરી, વાણી આપણે દેખાય ખરી, અંદર ખેદ પણ રહે અને અંદર નક્કી એ થાય કે આ આ આપણને શોભે નહીં, બરાબર, એટલે એનો પસ્તાવો થાય, માફી પણ માગે, બરાબર, એટલે કે અહીંયા સુધી પહોંચી ગયા સંયમિત દેહ, સંયમિત મન ને સંયમિત વાણી, એટલે આ ત્રણ સંયમ માં આવી ગયું, એટલે પોતે પરમાત્મા થઈ ગયો. અને પછી કહે છે કે આપણે આપણી ગુફામાં જ પેસી જવું. હા બરાબર છે, એટલે ગુફામાં એટલે આ શાંતિભાઈ જોડે નહીં, આપણે આપણા પદમાં શુદ્ધાત્મા. હા એટલે પણ પછી શુદ્ધાત્માના પદ પણ શાંતિભાઈ જોડે ખરા કે નહીં? હા એટલે પછી ઘરમાં કે ચાલો જમવાનો ટાઈમ થયો તો ભાઈ જઈને જમવા જવું પડે કે જમવા જવું પડે? જવું પડે, આપે તો ચા પીવા જવું પડે ને, ગુફામાંથી બહાર નીકળવું પડે ને. હા બહાર નીકળવું પડે, એટલે એટલે એટલા પૂરતું બહાર નીકળવાનું, પછી અને પછી ચા પી લીધા પછી ગુફામાં બેસી જવાનું. એટલે ગુફામાં બેસવું એટલે આપણા ચિત્તને, ગુફામાં એટલે આપણને જે શુદ્ધાત્મા પદની પ્રાપ્તિ થઈ, હાની જાગૃતિ, બરાબર, એ શુદ્ધાત્માની ગાદી ઉપર રહીએ, હા એ શુદ્ધાત્માની ગાદી ઉપર બેઠા એટલે ગુફામાં રહ્યા, બરાબર, અને ગુફામાં રહીએ તો કે આ શુદ્ધાત્માની ગુફામાં રહ્યા બહારથી વાવાઝોડું આવે તો આપણને કશું થાય ના, અસર ના થાય, અને બહાર ઉભા હઈએ તો વાવાઝોડું આવે તો બધી દૂરે ઉડે, કચરો ઉડે, જમાઈ આંખમાં કચરો જાય, બધું થાય કે ના થાય? હા થાય, ચંચળ થઈ જવાય. એટલે એટલે કહ્યું કે અત્યાર સુધી આપણે વ્યવહારમાં ઘૂસી જતા હતા, બરાબર, અને હવે કેવું કે સામે આવી પડે એટલા પૂરતું, એટલે કે ચા પીવા પૂરતું બહાર આવવું, બરાબર, ચા પીવા પૂરતું બહાર આવવું એટલે શું કે બીજો કોઈ આપણને ઇન્ટરેસ્ટ ના હોય, પેલા આપણને ઇન્ટરેસ્ટ હતો કે આમ કરવું છે, આમ કરવું છે, નાખવાનું આમ કરી નાખવું, એ બધામાંથી બહાર આવી ગયા. એટલે હવે તમને કોઈ, હવે શું થાય કે સંસારમાં પછી બીજો કોઈ વ્યવહારિક કે સાંસારિક ઇન્ટરેસ્ટ ના રહ્યો, રુચિ ના રહી, એટલે શું થાય? બરાબર, ખાલી જે ફાઇલ સામી આવે નિકાલ કર્યા કરી. હા બરાબર સમજાય. તમે વર્ષો પહેલા જયારે સ્કૂલમાં પ્રિન્સિપાલ હતા ત્યારે તમને કેટલું થાય કે મારી સ્કૂલ બહુ આગળ, ડિસ્ટ્રિક્ટમાં નંબર 1 આવે, આમ થાય આમ થાય આમ થાય, બધું હતું કે નહીં? હા હતું, એના મય હતા. હા હતા જ, હતા જ, બરાબર હતા. હા એટલે કે એના મય જ હતા, પહેલો નંબર જાય નહીં, અને એના માટે તમને સ્કૂલમાં તમારા અંદર ચાલ્યા કરે અને ઘરે પણ ચાલ્યા કરે, ચાલ્યા કરે, સતત એ જ ચાલે. આ કેમ, આવું કેમ થતું? તો કે ઇન્ટરેસ્ટ હતો માટે, બરાબર. તો એક વખત ઇન્ટરેસ્ટ કેમ હતો? આ જ્ઞાન નહોતું, અવાજ કપાયો. એ તો બરાબર, એટલે આપણે શુદ્ધાત્માનું નતું, અને હવે શુદ્ધાત્મા જે ભાન થયું એટલે જલેબી ખાધી, બીજું બધું ચા ફીકી લાગે, એટલે ચા ફીકી લાગે, અંદર પરમાણુ પડેલા હોય એટલે ટાઈમ થાય એટલે પછી પેલા કહે કે ચાલો દાદા ચા થઈ ગઈ, જે પી લો, એટલે પછી એ નિકાલ કરવા માટે
गुफा माथी बाहर आवू पड़े बराबर करता था सामी व्यक्ति ने करता जो ही नहीं। તમે કઈક રસોઈ બનાવી હોય અને હું તમને પૂછું કે તમે કઈક આમ દાખલા તરીકે આમ આખી દૂધ પાક બનાવ્યો હોય અને હું આમ જસ્ટ મોઢે ઉગીને પૂછું આ દૂધ પાક કોને બનાવ્યો અવાજ કપાય છે કલ્તાપણા ની જે પાછલી જે ધક્કા છે ડિલિવરી લેવાઈ જાય છે તો આ ડિલિવરી ના લેવાય એવા થઈ જઈએ એટલે બરાબર એટલે આપણે ગુફામાં ને ગુફામાં રહે જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ બહુ આનંદ થયો બહુ આનંદ થયો ગુફામાંથી કાઢે બીજો પ્રશ્ન લઈ આવે હા બોલો તમારો અવાજ બહુ કપાતો હતો અચ્છા અચ્છા મુંબઈ થી રેખાબેન જય સચ્ચિદાનંદ દીપક આનંદજી જય સચ્ચિદાનંદ મને એક નાનું વસ્તુ પૂછવું હતું કે આપણે શુદ્ધાત્મા બીજામાં જે જોઈએ એને કેવી રીતે જોવાય એટલે આ નામધારી છે માણસ છે અને અંદર શુદ્ધાત્મા છે એટલે કેવી રીતે જોવાય બધામાં શુદ્ધાત્મા જોવા હોય શુદ્ધાત્મા જોવાના એટલે શું કે આપણને અંદર તમને ખાતરી છે કે ના છે કે તમે શુદ્ધાત્મા છો હું મારામાં તો સરસ રીતે જોઈ શકું છું પણ એટલે હું શુદ્ધાત્મા છું ખાતરી પાકી થઈ કે ના થઈ જાગૃતિ મારે કે આ બધા શુદ્ધાત્મા છે એટલે શુદ્ધાત્મા જોયા કેવાય હા એટલે જોવાની જરૂર નહીં આપણને કે છે ને કોને કીધું એ દિવસે કે આપણે આમ બહાર જઈએ તો બધામાં શુદ્ધાત્મા જોવાના તમને કોઈ પણ ફાઇલ ભેગી થાય અને અંદર જાગૃતિ માં રહે કે આ શુદ્ધાત્મા છે એટલે શુદ્ધાત્મા જોયા કેવાય બાર તમે જાઓ અને આ ઝાડ પણ હોય કે માણસો જતા હોય આપણે લક્ષમાં રહે કે ના રહે કે આ દેખાય છે તો પેકિંગ છે પણ ખરેખર તો શુદ્ધાત્મા છે જાગૃતિ રહી કે આ બધા શુદ્ધાત્મા છે એટલે શુદ્ધાત્મા જોયા કહેવાય એવું નથી કે એક એક તમારે જોવાના છે આપણું ઝાડ છે અને આમ શુદ્ધાત્મા છે આ લીમડાનું ઝાડ છે અને આ શુદ્ધાત્મા છે એવું નહીં સામાન્ય ભાવે આપણે જોજો કરવાનું અચ્છા અને એક બીજું પૂછવું હતું કે મને ઘઉં છે એવું અંદર આપડા લક્ષમાં રહે કે ના રે હા રે ને રે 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 એવું એવું આપણને આપડે બધાને જોઈએ જોઈએ
અવાજ નથી આવતો. આપણને અંદર જે બાંધે હું શુદ્ધાત્મા છું અને પાકી શ્રદ્ધા છે કે હું શુદ્ધાત્મા જ છું અને આ જીવ માત્ર પણ શુદ્ધાત્મા જ છે, તો કે આ શ્રદ્ધા બેઠી એટલે બહાર ક્યાંય જઈએ એટલે આપણે લક્ષમાં રહે કે આ બધા શુદ્ધાત્મા છે. ઓકે ઓકે, સમજી. એક એક જોવાના નથી આપણે, એક એક નથી જોવાના. હું સમજી, એમણે કીધું ને એટલે મેં કીધું રોજ શુદ્ધાત્મા બધામાં જોવાના એટલે કેવી રીતે જોવાના એટલે આ દ્રષ્ટિ વાપરવાની, દ્રષ્ટિ વાપરવાની સમજે. શુદ્ધાત્મા જોવાના એટલે દાદાએ આપણને જે શુદ્ધાત્મા દ્રષ્ટિ આપીને વાપરવાની છે કે ભાઈ આ બધા શુદ્ધાત્મા છે. એટલે કોના જેવી વાત છે કે આ મને ચશ્મા નંબર આવ્યા એટલે ચશ્મા પહેરું, ચશ્મા મારે ખાલી પહેરવાના જ હોય ને કે અમારે જોવાનો પ્રયત્ન કરવાનો હોય? ના ના, પહેરવાના જ હોય. હા, એટલે ખાલી આ કાન પર મૂક્યા, આંખ પર મૂક્યા એટલે અંદરથી દેખાવા માંડે. બરાબર, એવું આપણે બહાર નીકળ્યા છીએ અને અંદર આપણે જાગૃતિ રહે કે ભાઈ ના હું શુદ્ધાત્મા, આ બધા શુદ્ધાત્મા છે, તો પછી એ શુદ્ધાત્મા દ્રષ્ટિ વપરાયા કરે. શુદ્ધાત્મા છે તો એક એક આપણે ગોખવાનું નથી, ના સમજી ગઈ. બરાબર, મિકેનિકલ પણ નથી કરવાનું. વ્યવહાર નો ભાગ, તો વ્યવહાર નો ભાગ એટલે કેવો? તો વ્યવહાર એટલે ટેમ્પરરી, પછી આ તો પેકિંગ માં જોઈએ. પણ આ જે પેકિંગ જે બધો વ્યવહાર કરે, ડીલિંગ કરે, એમાં આપણને અંદર ઉભું થાય કે ભાઈ આવું કેમ કર્યું, આમ કેમ કર્યું, આમ કેમ કર્યું. બરાબર, પછી આપણે આપણે ફાઇલ નંબર એક ને કેવું પડે તો કે આને આમ કર્યું કે આમ ના કર્યું, એ બંને વ્યવહાર છે કે નહીં? યા, બરાબર છે. અને વ્યવહાર એટલે શું? વ્યવહાર એટલે ખરેખર દેખાય ખરું પણ ખરેખર નહીં. એટલે સાચું દેખાય, સાચું લાગે ખરું પણ સાચું નહીં, સાચું નહીં. અને નિશ્ચય એટલે શું? કે દેખાય નહીં પણ છતાંય સાચું, છતાંય સાચું. એટલે વ્યવહાર નિશ્ચય એટલે ખરેખર, ખરેખર. બરાબર, એટલે તમે શુદ્ધાત્મા છો એ ખરેખર, ખરેખર. બરાબર છે, સમજાય. અને આપણે આપણે છે ઘણી બધી ફાઇલો છે એ બધી વ્યવહારથી, વ્યવહારથી એટલે કે ખરેખર નહીં, ખરેખર નહીં. બરાબર, રાઈટ. ખરેખર શુદ્ધાત્મા એટલે આવું અંદર ફિટ થઈ ગયું એટલે પછી જયારે આપણે ઘરના બધા ડીલિંગ કરીએ તો શુદ્ધાત્મા દેખાય ના દેખાય? દેખાય, દેખાય. હા, આપણે ધ્યાનમાં જ છે કે હવે આ ફાઇલ નંબર બે કે કેવું કડક બોલી જાય ત્યારે નથી દેખાતો, ત્યારે નથી દેખાતો. હા, ના, તો આ દાખલો આપું છું સમજવા માટે. કઈક બોલી જાય અને અંદર હૃદયમાં ચોંટી જાય તો પછી આપણે આપણે ફાઇલ નંબર એક ને શું કેવું પડે કે ભાઈ આ ફાઇલ નંબર બે છે કે પતિદેવ છે એ વ્યવહારથી છે કે નિશ્ચયથી છે? તો કે વ્યવહારથી. વ્યવહારથી એટલે ખરેખર કરા? તો ખરેખર નહીં, ખરેખર તો શુદ્ધાત્મા. હવે જો એ ફાઇલ નંબર બે એ જ ખરેખર નથી તો એ બોલ્યા એ ખરેખર હોય ખરું? ના. તો ભાઈ તમને આટલી અસર કેમ થાય છે? આવી વાત કરીએ તો અંદર સોલ્યુશન આવે કે ના આવે? આવી જાય, તરત આવી જાય. એટલે આ નિશ્ચય દ્રષ્ટિ આવી રીતે ફિટ કરવાની છે. બહુ સરસ, જય સચિદાનંદ. સુમિત્રા બેન, બરોડા.
જય સચ્ચિદાનંદ ભરતાનજી. જય સચ્ચિદાનંદ. હા, આપણે માનેલો આત્મા, અરે માનેલો જ્ઞાતા, જ્ઞેય થઈ જાય ત્યારે આજ્ઞા પછી કહેવાય. ફરી ફરી બોલો. માનેલો આત્મા, માનેલો જ્ઞાતા, જ્ઞેય થઈ જાય ત્યારે આજ્ઞા પછી કહેવાય. માનેલો આત્મા મને સમજાયું, પછી આગળ તો બોલો. સમજાતું? જ્ઞાતા, માનેલો જ્ઞાતા, માનેલો જ્ઞાતા, એ જ્ઞેય થઈ જાય ત્યારે આજ્ઞા પછી કહેવાય ને. હા હા હા, માનેલો જ્ઞાતા જ્ઞેય થઈ જાય ત્યારે આત્મા સમજાય, એવું કહો છો? આજ્ઞા આજ્ઞા પછી કહેવાય. સંભળાયું? આજ્ઞા પછી કહેવાય. બોલો બોલો. જ્ઞાતા પછી કહેવાય, આત્મા પછી કહેવાય. આજ્ઞા આજ્ઞા આજ્ઞા, હા આજ્ઞા પછી કહેવાય. હા હા, પછી. અચ્છા, હા સમજી ગયો. એટલે કે માનેલો આત્મા જ્ઞેય થઈ જાય એ પછી આજ્ઞા કહેવાય. એટલે આજ્ઞા પછી કહેવાય. અત્યાર સુધી આપણે જેને સાચું માનતા હતા, આપણે જેને આત્મા માનતા હતા, એ ખરેખર આત્મા હતો? તો કે આત્મા નતો, માનેલો આત્મા હતો. માનેલો એટલે કે આપણે માની લીધેલું કે ભાઈ આ આત્મા છે, આત્મા છે, આત્મા છે, માની લીધેલું. હવે જે માની લીધેલું એ આપણે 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 હવે પોતે શુદ્ધાત્મા થયા, એટલે આ જે માનેલો ભાગ છે એ જ્ઞેય સ્વરૂપે દેખાય. એટલે કે પેલા જેને આત્મા માનતા હતા, આત્મા એટલે પેલા જેને જ્ઞાતા માનતા હતા, હવે ખરેખર શુદ્ધાત્મા થયા એટલે જ્ઞેય સ્વરૂપે થયો. બરાબર. એટલે કે આ સુમિત્રાબેન હવે જ્ઞેય સ્વરૂપે થયા, તો કે એ રીતે રે તો આજ્ઞા પછી કહેવાય. બરાબર. એવું કહેવામાં આત્મા સિવાય બધું જ્ઞેય જ કહેવાય. સાચી વાત છે. પણ મુખ્ય કોને જોવાનું? મુખ્ય જ્ઞેય કહેવું તો કે આ સુમિત્રા બેન. જગતના બધા જ્ઞેય તો આપણને ક્યાં એટલે હેરાન કરે છે? જે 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 હા, એટલે સુમિત્રા બેન જે જેને લઈને આપણે અનંત અવતારી ભટકીએ છીએ, એ સુમિત્રા બેન જ્ઞેય સ્વરૂપ થઈ જાય એટલે આપણું મોટું મોટું કામ થઈ ગયું ને. તો કે જ્ઞેય સ્વરૂપ ક્યારે થાય? તો કે આપણે ખરેખર શુદ્ધાત્મા થયા ત્યારે. એટલે કે આપણે ખરેખર શુદ્ધાત્મા થયા એટલે આપણો જ્ઞાતા સ્વભાવ ખુલ્લો થયો, અને જ્ઞાતા સ્વભાવ ખુલ્લો થયો એટલે આજે સુમિત્રા બેન છે એ અત્યાર સુધી જ્ઞાતા માનતા હતા, એ જ્ઞેય સ્વરૂપ થયા. એટલે આખો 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 કિનારો બદલાઈ ગયો. બરાબર. જેને જ્ઞાતા માનતા હતા એ જ્ઞેય થઈ ગયું, અને જ્ઞાતાને જાણતા નતા એ જ્ઞાતા પદ આપણું ખુલ્લું થયું. બરાબર. એટલે આવી રીતે રે તો આજ્ઞા પછી કહેવાય એમ કે છે. બરાબર. એટલે દાદા ભગવાન છે ને પણ બહુ સહેલું કરી નાખ્યું છે બધું. દાદા શબ્દ એટલા સહેલા સહેલા હોય ને, તમારે પૂછ્યા કરું. બરાબર. આપણે છે ને શબ્દ ની રમતમાં, શબ્દ ની મારામારીમાં નથી જવું. બરાબર. આપણે સીધે સીધે સીધું સમજી લેવાનું કે આ બે વસ્તુ છે, કે અત્યાર સુધી હું સુમિત્રા બેન હતી, હવે તો હવે હું શુદ્ધાત્મા. બરાબર. સુમિત્રા બેન ખરા, તો સુમિત્રા બેન કેવી રીતે? ફાઇલ નંબર 100 રૂપે. ફાઇલ નંબર, ફાઇલ એટલે શું? બધી ફાઇલો એટલે પાછલો રાગ દ્વેષ નો હિસાબ સાથે લઈને આવેલા. બરાબર. એટલે હવે આ બધી ફાઇલો નો નિકાલ કરવાનો. એટલે હવે સુમિત્રા બેન નો નિકાલ કરવાનો કે સુમિત્રા બેન ને સાચવવાના? ના, એનો નિકાલ કરવાનો. ફાઇલ એટલે
એટલે એનું અત્યાર સુધી આપણે સુમિતાબેન સારું દેખાય, નામ થાય, તેમ થાય એનો બધો પ્રયત્ન કરતા હતા. હવે સુમિતાબેન એ સુમિતાબેન ફાઇલ સ્વરૂપે થયા, એનાથી છૂટા પડ્યા આપણે, એટલે નિકાલ થયા કરે. નિકાલ થાય એટલે કે એને જે જે સંજોગો ભેગા થાય એમાં આપણને રાગ કે દ્વેષ ના થાય, એટલે એ રાગ દ્વેષ સહિત દશા ખુલ્લી થતી જાય. બરાબર. એમ કરતા કરતા આપણી પૂર્ણાહુતિ થાય. બરાબર. પછી આ સુમિતાબેન તો ફાઇલ, બીજા બધા, બીજા બધા ફાઇલો, ફાઇલો એટલે કેવું તો નિકાલ કરવાનો છે. તો એમની સાથે જે રાગ કે દ્વેષ નો હિસાબ લાવે છે એ રાગ કે દ્વેષ નો નિકાલ કર્યા કરવાનો છે. બરાબર. એટલે એમ કરતા કરતા ફાઇલો નો નિકાલ થઈ જાય તો કે આપણે ને મોક્ષ ની વચ્ચે આ બધી ફાઇલો જ છે ને. હા, હવે ફાઇલો જેમ જેમ નિકાલ થઈ જાય એટલે છેલ્લે ફાઇલ નંબર એક રે અને છેલ્લે ફાઇલ નંબર એક નો નિકાલ થઈ જાય એટલે મોક્ષે જઈએ. બરાબર. અને દાદા એ બધું શીખવાડ્યું ને જ્ઞાતા પદ માં મૂકી દીધા. બરાબર. એટલે હવે મારી ભૂલ ના કહેવાય, દાદા ની ભૂલ કહેવાય ને. અને હાથમાં આપી દીધું એટલે પછી એને ધીરે ધીરે દેખાય. બરાબર. એટલે જોઈ જોઈ ને પછી એને ખબર પડે કે આ રિલેટિવ ના રિયલ, આ રિલેટિવ ના રિયલ. એટલે જે જે ભાગ ભેગો થાય ત્યાં ત્યાં પેલા વ્યવહાર કરવા જતા હતા એની જગ્યા હવે સમજાય કે આ રિલેટિવ. બરાબર. આ રિયલ ડિમાર્કેશન થઈ જાય. ચાલો. જય સચિદાનંદ. ભરતાનંદજી. હા બોલો. હા, આપણે કુંડળાના સત્સંગમાં ઘણી વાર એમ કહેતા હતા કે સિંહણનું દૂધ તો સોનાના પાત્રમાં જ રહે. હવે એમાં મને બીજું કોઈ વાસણ હોય ને, પિત્તળ કે તાંબાનું કે ચાંદીનું, તો દૂધ કે વાસણ ને ફાડીને બહાર આવી જાય. એટલે શું કેવા માંગતા હતા કે આ પાત્રતા જોઈએ. બરોબર. પાત્રતા. દાદા ભગવાને શું કર્યું કે દાદા ભગવાને પાત્રતા ના જોઈ, કૃપા ઉતારી. કૃપા ઉતારી. કૃપા. એ કૃપા ઉતારી અને એમને જેવો પણ વ્યક્તિ ભેગો થયો, ભણેલો, અભણ, ગાંડો, ગેલો, આધ્યાત્મિક ડેવલપમેન્ટ હોય ના હોય, બધાને કૃપા ઉતારીને પોતાની જે જબરજસ્ત દશા હતી પરમાત્મા દશા, એ દશા એ કહીને સામાને પમાડી દીધા. બરોબર. પાત્રતા વગર. પાત્રતા વગર. હા, તે પાત્રતા વગર પમાડી દીધા. એટલે પામી તો ગયા આપણે પુણ્ય થી, બાકીનો જે મોક્ષ એટલે કેવળ જ્ઞાન સુધી જે રસ્તો બાકી રહ્યો, એમાં આપણે આ જાગ્રત રહી ક્યાં ક્યાં કૃપાથી મળી છે ને, કૃપાથી મળ્યું એટલે ધક્કા બહુ આવે. બરોબર. એટલે એના માટે જાગ્રત રહી ને પછી આપણે કરી લેવું પડે. બરોબર. પ્રાપ્ત કરવાની આપણી લાયકાત હોવી જોઈએ ને. લાયકાત. બરોબર. આત્મા પ્રાપ્ત કરવો હોય તો ક્રમિક માર્ગ માં કેટલી મોટી લાયકાત જોઈએ. ના, બરોબર છે. આપણે તો ખાલી ભેગા થયા ને. ભેગા થયા. બરોબર. એટલે દાદા ભગવાન નું આ બહુ મોટા મોટું આશ્ચર્ય હતું કે જે પણ એમને ભેગા થયા ને એની પાત્રતા નથી જોઈ, એ નાનો છે કે મોટો છે એવું નથી જોયું, પણ ખટપટ કરીને એને પમાડી દીધો છે.
બરોબર ખટપટ કરીને એને આત્મા મોક્ષ આપી દીધો. હા હા હા. અને પાછું એવું ના કીધું કે તારી પાત્રતા નથી, કે તારામાં આ નથી, કે તારામાં આ નથી. બરોબર. કે ભાઈ આ તો સિંહણ નું દૂધ છે, પચાવવા માટે સોનાનું પાત્ર જોઈએ, એવું કશું એને ડિપ્રેસ નથી કર્યો. એને ચારે બાજુથી પ્રોત્સાહન આપી આપી આપીને પોતાના ગર્ભે આખું ડેવલપ કરેલું. બરોબર. હવે આ જ્ઞાન પચાવવા મારામાં આવે તેવી પાત્રતા ડેવલપ કરવી પડે પાંચ આજ્ઞાથી. જ્ઞાન પચાવવા માટે બીજું કઈ જ નહીં, આપણને અંદર પાકું રહેવું જોઈએ. મારે કઈ પણ થાય આખો દિવસ મારે પાંચ આજ્ઞામાં રહેવું છે. બરોબર. હા હા. અરે આજ્ઞામાં રહેવું છે. હા હા. એટલે એ આપણો નિશ્ચય. બરોબર. એટલે આ નિશ્ચય પાકો થાય. હા. એટલે જ્યાં જ્યાં તમે નિશ્ચયમાં કાચા પડો ત્યાં ત્યાં દેખાય. બરોબર બરોબર. દેખાય એટલે જાગૃત થઈ જાઓ, એટલે તમારી પૂર્તિ થવા માંડે. સાદું સિમ્પલ છે. અને એના માટે હેલ્પિંગ શું, તો કે આપણે આ સત્સંગ ભક્તિમાં આવીએ, આ ઓનલાઈન સત્સંગ આવે, બધું હેલ્પિંગ થઈ જાય. હેલ્પિંગ. પણ અલ્ટિમેટલી તમારો પ્રોગ્રેસ, તમે જેટલો પાંચ આજ્ઞામાં રહેશો એમાં પ્રોગ્રેસ છે. આજ્ઞા કરો એમાં. તમારે બદલે બીજો કોઈ આજ્ઞામાં રહે કૃપા ઉતરી જશે, મારો મોક્ષ થઈ જશે, તો કોઈ એવું વિચારે કે ડોનેશન આપી પૈસા આપીશ મારી પર કૃપા ઉતરી જશે, રામ તારી માયા, એવી રીતે કોઈનું થયેલું નહીં. સમજાય, કૃપાથી તમે શુદ્ધાત્મા થઈ ગયા. પણ હવે જે પૂર્ણાવૃત્તિ કરવાની છે, આ ફાઇલ નંબર 1 ને 5 આજ્ઞામાં રાખીને જ કરવાની છે. એ સિવાય બીજો કોઈ રસ્તો નથી. ના, પાકો પાકો. લોભિયા હોય ને શું થાય કે ભાઈ હું હમણાં જઈને આપતો સેવા કરું ને તો મારું મોક્ષ જલ્દી થઈ જશે. ના ના, કામ મારું મને સેવા કરું એટલે એમનો રાજી પોતાનું મારું થઈ. ના, એ વસ્તુ સારી છે, હેલ્પિંગ છે. હેલ્પિંગ પૂર્ણાહુતિ પાંચ આજ્ઞામાં રહેવાથી થશે. હા બરોબર. હા ના, સમજણ પડી. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. સ્વામી બેન. જય સચ્ચિદાનંદ ભરતાનંદજી. હા જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદજી ભરતાનંદજી. જય સચ્ચિદાનંદ. સૂત્ર છે, એમાં એવું છે કે મહાવીર ભગવાન કહે છે, હે ગૌતમ, તું ધર્મને જોનાર તરીકે જો, નહીતર શબ્દની જાળમાંથી ધર્મ અડકતરી રીતે જોવાશે. અને બુદ્ધિના બનેલા જાળાની આ જાળ છે, એમાંથી મત મતાંતરોનો જન્મ થાય છે. માટે હે ગૌતમ, તું સાવધાન થઈને ધર્મને જો. હા તો બરાબર છે. તો શું શું જાણવું છે આમાં? આમાં ધર્મને જોનાર તરીકે જો અને ધર્મ આડકતરી રીતે જોવાશે, એ ભયમાં તો શું. એટલે સીધી વાત છે, ગૌતમને કે હે ગૌતમ, તું ધર્મને જોનાર તરીકે જો, એ તો ધર્મનો કરનાર થઈ જાય એવું નહીં, તું શુદ્ધાત્મા થઈ જા ને શુદ્ધાત્મા થઈને આને જોયા કર. તો કે આખું જગત ધર્મને કઈ રીતે સમજવાનો પ્રયત્ન કરે કે ધર્મશાસ્ત્રો જે હોય એના શબ્દો પકડી અને ધર્મમાં આમ હોય આમ હોય ને આમ ના હોય, ડૂઝ એન્ડ ડોન્ટ્સ બધા આવી જાય. ડૂઝ એન્ડ ડોન્ટ્સ આવે એટલે પછી બધા શબ્દોની માયા જ્યારે આવે કે ના આવે, એટલે બુદ્ધિના બનેલા જારા નિજારી. પછી હવે બુદ્ધિ બધાની અલગ અલગ હોય કે ના હોય, જેનો જેવો અહંકાર એવી બુદ્ધિ હોય, એટલે કે બધાનો અહંકાર અલગ અલગ હોય, એટલે પછી મત પડે કે ના પડે કે ભાઈ હું સમજુ એ સાચું છે, આ દાદા ભગવાનની વાત હોય તો એ મત પડે કે ના પડે. દાદા ભગવાનની વાત મત ના પડે એવી છે, પણ છતાંય દાદા ભગવાનની વાતમાં બે જણને ભેદ પડે કે ના પડે, હું સમજ્યો એ સાચું છે અને તમે સમજ્યા બરાબર નથી.
સમજે આ બધી દુકાનો કેમ ખુલ્લી થાય? હા તો કે આમ આ ભેદ પડે માટે. બરાબર. હવે ભેદ પડે માટે એટલે એટલે શું છે કે વ્યવહારથી અભેદ થવાની જરૂર નથી. પંદર આપણે અભેદતા વર્તે આપણા બધા આગ્રહ કે પકડ જાય તો પછી એ અભેદ થવાય. એટલે આ જે બુદ્ધિ વપરાય અને બધા શબ્દોની શબ્દોને ચૂથવા જાય, શબ્દને પકડે તો પછી એને બંધ પડે. એટલે કે દાદાના જે શબ્દ છે એનો આશય ના પકડાય અને શબ્દ પકડીને બુદ્ધિથી ચૂથી ચૂથી અને બધા ભેદ પાડી નાખે. ખરેખર તો આશય પકડવાનું છે. એટલે દાદા શું આશય પકડો. એટલે આજે એટલું વાક્ય છે કે આ શબ્દો ના જારા, એટલે કે બુદ્ધિ બુદ્ધિ કહીને જાય એટલે ભાઈ શબ્દો ના તાણા વાળા રચે અને એ શબ્દો ના જારામાં ભાઈ પોતે જ ફસાઈ જાય. અને શબ્દો ના જારા છે કેવી રીતે ખબર પડે કે આપણે વાંચવું જ ભારે લાગે, એ સાંભળવું જ આપણે મનમાં અંદર બોજો ઉભો કરે. અને જ્યાં બુદ્ધિ વગરની વાત હોય, ડિરેક્ટ વાત હોય, જ્ઞાન થી વાત હોય તો એ અઘરી વાતે તમને સહેલી લાગે. અને પેલા સહેલી વાતને અઘરી બનાવી દે. એટલે પછી દાદાએ ત્યાં સુધી કહેલું કે આ પાંચ આજ્ઞા છે ને એ બુદ્ધિના લેવલ થી પકડાય એવી છે. પછી બુદ્ધિના લેવલ થી પકડીને આજ્ઞામાં રહેશો તો બોજો નહીં જાય. ઉપરથી આજ્ઞામાં રહેવાનો બોજો લાગશે કે મારે આજ્ઞામાં રહેવાનું છે, રહેવાનું છે. અને મહાત્માને કેવું હોય, આજ્ઞામાં રહેવાનો નિશ્ચય હોય અને નિશ્ચય થાય એટલે બોજો જતો રહે. એટલે આપણે અંદર થી હવે આ કેવી રીતે લેવાનું કે ધર્મ ને આપણે કેવી રીતે જોનાર થવાનું અને આપણે હવે શુદ્ધ આત્મા થઈ ગયા. બરાબર. શુદ્ધ આત્મા થઈ ગયા એટલે આપણું જે દર્શન ખુલ્લું થયું એટલે વ્યવહારમાં કેવું હોવું ઘટે એ આપણે દેખાય કે ના દેખાય? દેખાય. સમજે, વ્યવહારમાં કેવું હોવું જોઈએ દેખાય કે ના દેખાય? હા દેખાય. હા બસ આટલી વાત છે. એટલે કે કેવું હોવું ઘટે એ દેખાય. એટલે કે કેવું હોવું ઘટે એટલે શું કે આપણો વ્યવહાર એવો હોય કે આપણા મન વચ્ચેના વ્યવહારથી કોઈને દુઃખ ના થાય એટલે એમાં બધો ધર્મ આવી ગયો. તો કે આટલો સિમ્પલ બધો ધર્મ આવી ગયો પણ છતાં એ ધર્મ ને સમજાવવા માટે અઘરું અઘરું કરે કે ના કરે? કરે. તો બુદ્ધિ થી શબ્દો ના તાણાવાણા બધા ગૂંથ્યા અને પછી જેમ કરોળિયો પોતાની જાળમે ફસાઈ જાય એના જેવું થઈ જાય. બરાબર. એટલે આપણે તો ધર્મ થી આગળ અધ્યાત્મ માં આવી ગયા. ધર્મ તો ક્રમિક માર્ગ માં શું હોય કે આમ સાચા ને ગ્રહણ કરવું, ખોટા નો ત્યાગ કરવો, એ બધું હોય ને એટલે ત્યાં સુધી ત્યાં ધર્મ હોય. બરાબર. અને આપણે તો સાચા ને જાણનાર ને ખોટા ને જાણનાર અને શું હોવું ઘટે એ પણ આપણા દર્શનમાં હોય. દર્શનમાં શું હોવું ઘટે આપણા ધ્યાનમાં હોય એવું બને ખરું ને ના બને? બરાબર. તો બને ત્યારે આપણે કરનારા ના થઈએ અને ના બને ત્યારે પણ આપણે નહીં કરનારા ના થઈએ અને જોયા કરીએ, જાણ્યા કરીએ. તો એ રીતે ધર્મ માંથી ઉઠીને આપણે અધ્યાત્મ માં આવ્યા એટલે કે મોક્ષ માર્ગ માં, વિતરાગ માર્ગ. આમ છે ને ધર્મ એટલે પેલું શાસ્ત્રની પરિભાષા રીતે મૂકી દે વાત કરે કે ધર્મ એમ. બાકી ગૌતમ સ્વામી દશા તો જબરજસ્ત ને બહુ ઊંચી ને ભલે ક્રમિક કહીએ અને એટલી સરળતા ને બધું જ કરું ને. એટલે આમ તો બહુ મોટા પુરુષ કહેવાય, એ બહુ મોટા પુરુષ કહેવાય.
આપણા માટે શું છે કે આપણે આટલું લઈ લેવાનું કે ધર્મ એટલે ડુઝ એન્ડ ડોન્ટ, એટલે સારું અને ખોટું બંને થી ઉપર આવ્યા એટલે આપણે આ અધ્યાત્મમાં આવ્યા. દાદાએ આપણે સીધું અધ્યાત્મ આપ્યું એટલે કરવું ના કરવું બંને માંથી બહાર આવ્યા. એટલે ધર્મ અધર્મ બંને થી આપણે પર થયા. એટલે આપણે ધર્મ કરવાનો કે એનો ભાગ નથી રહ્યો, પણ આપણને ત્યાં વિજ્ઞાન આપ્યું એનો ઉપયોગ થાય એટલે બહુ સારું. હા, એટલે એવું જ કે મહાવીર ભગવાનના સિદ્ધાંત ભારનો જો ગૌતમ સ્વામીને કીધું જ ન હોય, જે ધર્મ એમને સમજાવ્યો છે એ અંદરનો ધર્મ સમજાવ્યો છે. હા, બરાબર છે. એ તો કેવું છે, આટલા 2500 વર્ષ થઈ ગયા એટલે શબ્દ મૂકે, ધર્મ મૂકી દે. હા, એટલે અંદરનું મર્મ જ એક્ચ્યુઅલી એ અંદર કઈ કેવા જતા હશે. એટલે એમાં દાદા ભગવાન એક જગ્યાએ એમ પણ કીધું છે કે તમે બુદ્ધિના આધીન રહે છે અને એક બાજુ મારો પણ મારો થવા જાય છે, એ કેમ નો બને? હસવું અને લોટ ફાકવું એ બે સાથે જ ના બને. હા, એટલે કેવું છે, આ બુદ્ધિને હવે બુદ્ધિથી છૂટા પડ્યા, બુદ્ધિનું ચલણ હોય, બુદ્ધિનું સાંભળવા જઈએ તો એ ક્યાં ખેંચી જાય, આપણને સંસાર તરફ ખેંચી જાય ને. તો કે એક બાજુ બુદ્ધિનું સાંભળીએ સંસાર તરફ જવું છે અને બીજો મોક્ષે જવું છે, તો બંને વિરોધાભાસ થયું કે ના થયું? એટલે હસવું ને લોટ ફાકવો બંને ખરું. બોલો દીપકાનંદજી, બીજો. જય સચિદાનંદ, આપણો સમય થઈ ગયો છે, તમે ત્રિમંત્ર બોલાવજો, અમીબેન તમે ફોલો કરજો, પછી આપણે પેલી શરદભાઈ ની વિધિ કરીએ છીએ. બોલાવજો ભરતાનંદજી. નમો વિતરાગાય, નમો વિતરાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો ઉવજ્જાયાણમ, નમો ઉવજ્જાયાણમ, નમો લોયે સવ સાહુણમ, નમો લોયે સવ સાહુણમ, એસો પંચનમુકારો, એસો પંચનમુકારો, સવ પાવપ્પણાસનો, સવ પાવપ્પણાસનો, મંગલાનં ચ સવેસિમ, મંગલાનં ચ સવેસિમ, પદ્મં હવૈ મંગલમ, પદ્મં હવૈ મંગલમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. એક મિનિટ.